हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रणाम। सो આપણે સ્ટાર્ટ કરી લઈએ। હું શેર સ્ક્રીન કરું। हरे कृष्णा माताजी। हरे कृष्ण माताजी। ઓકે, બધાને દેખાય છે મારું સ્ક્રીન? ના માતાજી, નથી દેખાતું માતાજી। નથી દેખાતું। ઓકે, તમને દેખાય છે માતાજી? ધર્મેશ પ્રભુએ ટાઇટલ નથી આપ્યું માતાજી, આજે લાઈવ કર્યું પણ શ્લોક સ્કંદ 2 શ્લોક 3 2.1.2 and 3 એટલે એ પણ ટાઇટલ નથી દેખાતું। 2.1.2 and 3 પ્રભુજીને ફોન કરું? પ્રભુ છે પ્રભુજી? અમલા માતાજી છે ને, કદાચ કહી દેતો, કેમ કે અમને પોસ્ટ તો મેં બનાવે છે, રીનેમ કરવું પડશે। ઓકે, કરે ત્યાં સુધી કોઈનો ચેટ આવે છે? તમે સ્ક્રીન શેર કરો તો સ્ટાર્ટ તો કરો, એ તો પછી રીનેમ કરાવી દઈશું પાછળથી। ના, નથી દેખાતું। The same thing. ના, થઈ ગયું, હવે થઈ ગયું? રિફ્લેક્ટ ઓકે, આવી ગયું રિફ્લેક્શન। હોલ્ડ ઓન પ્રભુજી। સન્ના એક મિનિટ, આપણે મારું જે શ્લોક છે ને, હું આમ જસ્ટ ચેકિંગ મોમેન્ટ જોઈ લો। આ નથી જતો બેટા। ઓકે, ઓકે, તો આપ સૌનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મેંગલોર ઓનલાઈન ભાગવતમ ક્લાસમાં। અને હું હરિપ્રિયા દેવી દાસી બોલું છું, અને સૌને નરસિંહ ચતુર્દશીની શુભકામના। અમારે આજે છે એટલે હું આજે કરી રહી છું, પણ તમારે ગઈકાલે હતી, પણ સ્ટીલ। તો આપણે શરૂઆત કરીએ મંગલાચરણથી। ચલો, કોઈને ગાવું છે મંગલાચરણ? કોઈની ઈચ્છા છે? હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ। ધન્યવાદ પ્રણામ। યસ માતાજી, ગો હેડ, ગાવ માતાજી, વાંધો નહીં, અમે જોડે જોડે ગઈશું। ઓકે, તો કઈક પ્રોબ્લેમ થયો લાગે છે। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા તસ્मै શ્રી ગુરુવે નમઃ। શ્રી ચૈતન્ય માતાજી, તમારું બહુ ધીમે સંભળાય છે અર્ચના માતાજી। હા, સ્ક્રીન પર દેખાતું નથી બરાબર। ઓકે, બીજા બધાને દેખાય છે બરાબર? હા માતાજી, હા દેખાય છે। માતાજી, ઓકે, માતાજી સ્ક્રીન ચેક કરશો તો અમે ગાઈ શકશું એમ। હા, શેર નથી થયેલી માતાજી? હા, કેમ કે અમારે થયેલી છે, તો ગાય માતાજી, બીજા કોઈ ન ગાતા હોય તો। હા, સ્ક્રીન ગાઓ। શેર છે જ માતાજી। ઓકે, જ્ઞાનાંજનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરમિલિतं येन तस्मै श्री गुरुवे नमः। શ્રી ચૈતન્ય शोभितं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मदं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपद कमलं श्रीगुरून् वैष्णवाश्रमं श्रीजातं सहगण रघुनाथाविन्तं सद्यः जीवम् साद्वैत सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखावितांशम्
हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते सप्तकांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो ॐ विष्णुपादाय कृष्णाय प्रेताय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वते देवी गौरवाणी प्रचारिणे निर्वेश्य शून्यवादी पाक्षात् देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे हरे कृष्णा कृष्ण हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे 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 कृष्ण माता जी धन्यवाद। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो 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 भगवते भगवते वासुदेवाय। वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं। नारायण नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो जयमुदीरये पूर्वतां स्वकथा कृष्ण पुण्यश्रवण कीर्तन। कथा कृष्ण हृदयन्तस्तु भद्राणि विदुनोति सहत्सताम्। तो भद्राणि नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेषु भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी। भगवत्योत्तमं श्लोके भवति नैष्टिकी। હું એક શ્લોક ગઈ લઉં. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नन्दगोपकुमाराय गोविन्दाय नमः। હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે हरे राम हरे हरे राम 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 हरे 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 હરે કૃષ્ણ. हरे कृष्ण હરે प्रणाम ધન્યવાદ પ્રણામ પ્રીતિ. તો આપણે કોઈ પ્રભુજી જપમાં કેટલા લોકો જોડાયેલા એનું નામ અનાઉન્સ કરશો પ્રભુજી? હરે કૃષ્ણ માતાજી. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન શશિપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસ્ય માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોહન અંધારિયા માતાજી, પુષ્પા વિશ્વ માતાજી, કમલ પ્રભુજી, નયના નડિયાદરા માતાજી,
દયાન્વિતા હરિણી માતાજી, ઇન્દ્ર પધાર્યા પ્રભુજી, સ્વભક્તિ સિંહ માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, સુરજના શુક્લા માતાજી, ઉષાબેન માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, ભાવનાબેન વાઘેલા માતાજી, કૃપાલી લાડવા માતાજી, સ્વાતિ કરકર માતાજી, ભાવના પટેલ માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાણી માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, લીલા મોહિની પ્રેમા માતાજી, નીતા ભાલિયા માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, હેતલ સોની માતાજી, કલ્પેશ પરમાર માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, અર્ષિતા શાહ માતાજી, કીર્તિ માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, જલ્પા પરમાર માતાજી, જગદીશ પાઠક પ્રભુજી, કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુજી, ભાનુબેન કેવટિયા માતાજી, મૌલી જાદવ માતાજી, શશી ઉદયસિંહ માતાજી, દીપ્તિ પટ માતાજી, મોહનસિંહ વાલસી બારિયા પ્રભુજી, પાર્થ દવે પ્રભુજી, જિજ્ઞાસા ઝાલા માતાજી, માનસી માતાજી, પરેશ શાહ પ્રભુજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી ને કોકિલા માતાજી અને શરદ વ્યાસ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ટોટલ 70 હતા. હરી બોલ. વેરી ગુડ પ્રભુજી, થેન્ક યુ સો મચ. તો આપણે આજનો શ્લોક બીજો અને ત્રીજો લેવાનો છે, બીજા સ્કંદનો પહેલા અધ્યાયનો બીજો અને ત્રીજો શ્લોક. તો બધા રેડી છે ગાવા માટે? લેટ્સ ગો. શ્રોતવ્યાદિની રાજેન્દ્ર, શ્રોતવ્યાદિની રાજેન્દ્ર, નૃણામ સંતિ સહસ્રશ, નૃણામ શાંતિ સહસ્રમ, સંતિ સહસ્રશ. અપશ્યતામ. આખી લાઈન લઈ લો, આખી લાઈન લઈ લો માતાજી. ઓકે ઓકે, તો આ બીજી લાઈન જે છે ને એમાં થોડુંક ટ્રિકી છે. અપશ્યતામ આત્મતત્વમ. સત્યમ સત્યતામ આત્મતત્વમ ગૃહમેધિનામ. ઓકે, પરફેક્ટ. અપશ્યતામ આત્મતત્વમ, અપશ્યતામ આત્મતત્વત્વમ ગૃહેષુ અપશ્યતામાત્મતત્વમ. ગૃહમેધિનામ. ઓકે, ફરીથી આખું બોલી કાઢીએ કેમ કે મિસ્ટેક થઈ છે. શ્રોતવ્યાદિની રાજેન્દ્ર, નૃણામ સંતિ સહસ્રશ. નૃણામ સંતિ સહસ્રશ. અપશ્યતામાત્મતત્વત્વમ તત્વમ ગૃહેષુ ગૃહમેધિનામ. આત્મતત્વમ ગૃહેષુ ગૃહમેધિનામ. આજે આપણે 2 શ્લોક લેવાના, તો હું બીજો શ્લોક જોડે લઈ લઉં. ઓકે. નિંદ્રયા હિ રિયતે નક્તમ વ્યવાયેન ચ વા. નિંદ્રયા રિયતે નક્તમ વ્યવાયેન ચ વા વય. દીવાચાર્થે હયા રાજન કુટુંબ ભરણેન વા. ફરીથી એક વખત ગાઉં હું ફરીથી. નિંદ્રયા હિયતે નક્તમ વ્યવાયેન ચ વા વય. દીવાચાર્થે હયા રાજન કુટુંબ ભરણેન વા. ઓકે, કોઈને ગાવું હોય તો પ્લીઝ ગાઓ. પ્રભુજી.
व्याधिनिराजेन्द्र नृणां सन्ति सहस्रश श्रोतव्याधिनिराजेन्द्र नृणां सन्ति सहस्रशः अपश्यतामात्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् अपश्यात्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् निन्द्रया ह्रियते नक्तं व्यवायेन च वावय निन्द्रयायते नक्तं व्यवायेन च वावयः दीवाचार्थे हया राजन् कुटुम्बभरणेन च वा दीवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा श्रोतव्याधिनिराजेन्द्र नृणां सन्ति सहस्रशः श्रोतव्याधिनिराजेन्द्र नृणां सन्ति सहस्रशः अपश्यतामात्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेहिनाम् निन्द्रया ह्रियते नक्तं व्यवायेन च भावयः निन्द्रया ह्रियते नक्तं व्यवायेन च वावयः दीवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा दीवाचार्थे हया राजन् कुटुम्बभरणेन कुटुम्बभरणेन वा श्रोतव्याधिनिराजेन्द्र नृणां सन्ति सहस्रशः श्रोतव्याधिराजेन्द्र नृणां सन्ति सहस्रशः अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् अपश्याताम् आत्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् निन्द्रया ह्रियते नक्तं व्यवायेन च वावयः निन्द्रया ह्रियते नक्तं व्यवायेन च वावयः दिवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा दिवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा श्रोतव्याधिनिराजेन्द्र नृणां सन्ति सहस्रशः श्रोतव्याधिनिराजेन्द्र नृणां सन्ति सहस्रशः अपश्यात्ताम् आत्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् निन्द्रया हीयते नक्तं व्यवायेन च वावयः निन्द्रया ह्रियते नक्तं व्यवायेन च वावयः दिवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा दीवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा श्रोतव्याधिनिराजेन्द्र नृणां सन्ति सहस्रशः
अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् अपश्यताम् आत्मतत्त्वम् इन्द्रियार्यते नक्तं व्यवायेन च वावयः देवाचार्थे हया राजन् कुटुम्बवरणेन वा श्रोतव्यादिनि राजेन्द्र नृणां सन्ति सहस्रशः अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् निन्द्रया हीयते नक्तं व्यवायेन च वावयः दिवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा श्रोतव्यादीन राजेन्द्र नृणां सन्ति सहस्रशः श्रोतव्यादिनि राजेन्द्र नृणां सन्ति सहस्रशः अपश्यतामात्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेदिनाम् श्रोतव्यादीन राजेन्द्र नृणां सन्ति सहस्रशः श्रोतव्यादिनि राजेन्द्र नृणां सन्ति सहस्रशः એનો એ શ્લોક બીજો શ્લોક નથી આપતો સ્ક્રીન પર ઇન્દ્રયા હિયતે નક્તમ વ્યાયેન ચ વયાવય निन्द्रया हीयते नक्तं व्यवायेन च वावयः दिवाचार्थे हया राजन् कुटुम्बमरणेन वा दिवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा श्रोतव्यादिनि राजेन्द्र नृणां सन्ति सहस्रः श्रोतव्यादिनि राजेन्द्र नृणां सन्ति सहस्रशः अपश्याताम् आत्मतत्त्वं गृहेषु गृहमेघिनाम् अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेधिनाम् निन्द्रया हीयते नक्तं व्यवायेन च वावयः निन्द्रया हीयते नक्तं व्यवायेन च वावयः दिवाचार्थ हया राजन् कुटुम्बवरणेन वा दिवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा
શબ્દાર્થ. હરે કૃષ્ણ. श्रोतव्यादीनि राजेन्द्र नृणां सन्ति सहस्रश राजेन्द्र नृणां सन्ति सहस्रशः अपश्याताम् आत्मतत्त्वं गृहेषु गृहमेधिनाम् अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेधिनाम् निन्द्रया हीयते नक्तं व्यवायेन च वावय दिवाचार्थे हया राजन् कुटुम्बभरणेन वा भरणेन वा હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી એન્ડ પ્રભુજી. આપણે શબ્દાર્થ લઈએ. શબ્દાર્થ અને અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા. જય શ્રીલા પ્રભુપાદ. શ્રોતવ્ય આદિની શ્રવણ કરવા યોગ્ય વિષય. શ્રોતવ્ય આદિની રાજેન્દ્ર હે સમ્રાટ. રાજેન્દ્ર હે સમ્રાટ નૃણામ મનુષ્ય સમાજનું સહસ્ત્રશ સેંકડો ને હજારો સંતિ છે. પશ્યતામ અંધનું આત્મતત્વમ આત્મજ્ઞાન પરમ સત્ય. પરમ સત્ય ગૃહેશુ ઘરમાં ગૃહમેધિનામ ભૌતિક જંજાળમાં રચ્યા પચ્યા રહેતા માણસોના. નિંદ્રયા નિંદ્રા વડે વિયતે વેડફે છે. નક્તમ રાત્રિ વ્યવાયેન વિષય સુખમાં ચ અને વા અથવા વયઃ આયુષ્ય દીવા દિવસે ચ અને અર્થ આર્થિક ઈહયા વિકાસ રાજન હે રાજન કુટુંબીજનો ભરણેન ભરણ પોષણ કરવામાં વા અથવા અનુવાદ જય શ્રીલા પ્રભુપાદ દ્વારા. હે રાજેન્દ્ર, જે માણસો પરમ સત્યના જ્ઞાન પ્રત્યે અંધ હોવાથી ભૌતિક જંજાળમાં રચ્યા પચ્યા રહે છે, તેમના માટે માનવ સમાજમાં શ્રવણ કરવા યોગ્ય અનેક વિષયો હોય છે. બીના શાહ માતાજીને જોઈન જોઈ લો છો ને માતાજી. હા માતાજી. આવા ઈર્ષાળુ ગૃહમેધીનું જીવન રાત્રે ઊંઘવામાં અથવા તો જાતીય સુખ માણવામાં અને દિવસે ધનોપાર્જન અથવા કુટુંબીજનોનું ભરણ પોષણ કરવામાં વ્યતીત થાય છે. તો ભાવાર્થ જેને વાંચવો હોય માતાજી વાંચું ને? વાંચો. હરે કૃષ્ણ માતાજી.
પ્રભુપાદ કી જય. ભાવાર્થ સર્વ સ્વીકૃત શાસ્ત્રોમાં ગૃહ જીવન માટે બે પ્રકારની પારિભાષિક સંજ્ઞાઓ આપેલી છે. એક છે ગૃહસ્થ અને અન્ય છે ગૃહમેધી. ગૃહસ્થો પત્ની અને બાળકો સાથે રહે છે, પરંતુ પરમ સત્યનો સાક્ષાત્કાર કરવા માટે આધ્યાત્મિક જીવન જીવે છે. જ્યારે ગૃહમેધીઓ માત્ર વિસ્તૃત અથવા કેન્દ્રિત થયેલા પરિવારના સભ્યોના ભલા માટે જીવે છે અને તે સિવાયના બીજાઓ પ્રત્યે ઈર્ષાળુ હોય છે. મેધી શબ્દ બીજાઓ પ્રત્યેની ઈર્ષાનો નિર્દેશ કરે છે. ગૃહમેધીઓ માત્ર કૌટુંબિક મામલાઓમાં રસ ધરાવતા હોવાથી બીજાઓ પ્રત્યે ચોક્કસ રીતે દ્વેષ ધરાવે છે. તેથી એક ગૃહમેધી બીજા ગૃહમેધી સાથે સુમેળભર્યા સંબંધો ધરાવતો નથી અને વિસ્તૃત સ્વરૂપમાં એક જાતિ, સમાજ કે રાષ્ટ્ર તેના જેવા અન્યો સાથે પોતાના અંગત સ્વાર્થને ખાતર સારા સંબંધો ધરાવતા નથી. કલયુગમાં બધા ગૃહ જીવન જીવનારાઓ એકબીજાના ઈર્ષાળુ હોય છે, કારણ કે તેઓ પરમ સત્યના જ્ઞાન પ્રત્યે અંધ છે. તેમની પાસે સાંભળવા માટે અનેક વિષયો હોય છે, રાજકીય, વિજ્ઞાન વિષયક, સામાજિક, આર્થિક વગેરે. પરંતુ જ્ઞાનના અધૂરા ભંડોળને લીધે તેઓ જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ જેવા જીવનના મૂળભૂત દુઃખો વિશેના પ્રશ્નોને બાજુએ મૂકી દે છે. હકીકતમાં મનુષ્ય જીવન જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિના દુઃખોનો અંતિમ ઉકેલ લાવવા માટે નિર્માયેલું છે. પરંતુ ગૃહમેધીઓ ભૌતિક પ્રકૃતિ દ્વારા ભ્રમિત થઈ જવાને લીધે આત્મ સાક્ષાત્કાર વિશે સાવ ભૂલી જાય છે. જીવનની આ સમસ્યાઓનો અંતિમ ઉકેલ આપણા મૂળ સ્થાને પ્રભુના ધામમાં પાછા જવાનો છે. ભગવદ્ ગીતા 8.16 જણાવ્યા પ્રમાણે આમ ભૌતિક અસ્તિત્વની યાતનાઓ જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ દૂર થઈ જાય છે. ભગવાનના ધામમાં પાછા જવાની પદ્ધતિ એ છે કે પરમેશ્વર તથા તેમના નામ, રૂપ, ગુણો, લીલાઓ, તેમના સાધન, સરંજામ અને વૈવિધ્ય વિશે શ્રવણ કરવું. મૂર્ખ માણસો આ જાણતા નથી. તેઓ દરેક ક્ષણભંગુર વસ્તુઓના નામ, રૂપ વગેરે વિશે કંઈક સાંભળવા ઈચ્છે છે અને તેઓ જાણતા નથી કે સાંભળવાની આ વૃત્તિનો ઉપયોગ અંતિમ શ્રેય માટે કેવી રીતે કરવો. ગેરમાર્ગે દોરવાયેલા હોવા છતાં તેઓ પણ પરમ સત્યના નામ, રૂપ, ગુણ વગેરે વિશે ખોટું સાહિત્ય રચે છે. તેથી મનુષ્યએ માત્ર બીજાઓની ઈર્ષા કરનારા ગૃહમેધી બનવું જોઈએ નહીં, પણ ધર્મશાસ્ત્રોના આદેશ મુજબ સાચા ગૃહસ્થશ્રમી બનવું જોઈએ. માતાજી, કન્ટિન્યુ કરું કે પછી કોઈ બીજાને પણ ચાન્સ લેવો હોય તો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, કોઈને વાંચવું છે? માતાજી વાંચો. યા પ્લીઝ. ભાવાર્થ શીલા પ્રભુપાદજી દ્વારા શીલા પ્રભુપાદજીની છે. એક મિનિટ માતાજી. વર્તમાન માનવ સંસ્કૃતિ મુખ્યત્વે એવા રાત્રે ઊંઘવું અથવા જાતીય સુખ માણવું અને દિવસે ધન ઉપાર્જન કરવું. માતાજી. હા, પછી તથા તેને કુટુંબના પાલન માટે ખર્ચવું. ભાગવત સંપ્રદાય દ્વારા આવા પ્રકારની માનવ સંસ્કૃતિને વખોડી કાઢવામાં આવી છે. મનુષ્ય જીવન એ આત્મા અને પદાર્થનું સંયોજન છે. તેથી વૈદિક જ્ઞાનની આખી પદ્ધતિ આત્માને પદાર્થના દૂષણમાંથી મુક્ત કરવાની દિશા તરફ વળેલી છે. આ વિશેના જ્ઞાનને આત્મતત્વ કહેવાય છે. જે લોકો અત્યંત ભૌતિકવાદી છે તેઓ આ જ્ઞાનથી અજાણ હોય છે અને તેઓ ભૌતિક સુખો ઉપભોગ ખાતર
આર્થિક વિકાસ સાધવાના વલણવાળા હોય છે. આવા ભૌતિકતાવાદી માણસો કર્મીઓ કહેવાય છે અને તેમને નિયંત્રિત રીતે આર્થિક વિકાસ સાધવા માટેની તથા વિષય વાસના સંતોષવા માટે સ્ત્રી સંગ કરવાની છૂટ છે. જે લોકો કર્મીઓથી ઊંચી અવસ્થામાં છે, અર્થાત જેઓ જ્ઞાનીઓ, યોગીઓ અને ભક્તો છે, તેમને માટે જાતીય સુખ ભોગવવાનો સખ્ત નિષેધ હોય છે. કર્મીઓ આત્મતત્વના જ્ઞાનથી મહદ અંશે વંચિત હોવાને લીધે તેમનું જીવન આધ્યાત્મિક લાભ મેળવ્યા વિના જ પસાર થાય છે. મનુષ્ય જીવન આર્થિક વિકાસ સાધવા માટે સખ્ત વૈતરું કરવા નિર્માયેલું નથી કે કૂતરા અથવા ભૂંડની માફક વિષય વાસના સંતોષવા માટે. તે ખાસ કરીને ભૌતિક જીવનની સમસ્યાઓને ઉકેલ માટે અને તેના લીધે પેદા થતી યાતનાઓને શમાવવા માટે નિર્માયેલું છે. આમ કર્મીઓ તેમના કિંમતી માનવ જીવનને રાત્રે ઊંઘવામાં તથા જાતીય સુખ ભોગવવામાં અને દિવસે તેમના ભૌતિકતાવાદી જીવનનું ધોરણ ઊંચું લાવવા માટે ધન એકઠું કરવા સખ્ત મહેનત કરવા. ભૌતિકતાવાદી જીવનનું ધોરણ ઊંચું લાવવા માટે ધન એકઠું કરવા સખ્ત મહેનત કરવામાં વેડફી નાખે છે. અહીં ભૌતિકતાવાદી જીવનનું સંક્ષેપમાં વર્ણન કરવામાં આવ્યું છે તથા મનુષ્ય જીવનરૂપી વરદાનને મૂર્ખ માણસો કેવી રીતે વેડફી નાખે છે તેનું વર્ણન નીચે આપવામાં આવ્યું છે. હજી છે માતાજી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પછીના શ્લોકમાં બીજું વર્ણન થશે. પણ પ્રીતિ માતાજી અને બીના માતાજી, થેન્ક યુ સો મચ, ભાવાર્થ વાંચ્યો સરસ રીતે. તો ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનમ જનશલાકયા ચક્ષુર્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામીતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શિલ પ્રભુપાદ. શિલ પ્રભુપાદ કી જય. તો આજનો આપણે જે શ્લોક છે એ શ્લોકમાં આજનો જે આપણો શ્લોક છે એની અંદર બે વસ્તુની વાત થઈ છે. તો બે વસ્તુ શું? ગૃહસ્થ બે પ્રકારના હોય છે. એટલે જે ગૃહમાં રહેતા લોકો હોય છે, જે ઘરમાં રહેતા લોકો હોય છે, તો એના બે પ્રકાર હોય છે. કયા કયા? એક ગૃહમેધી અને ગૃહસ્થ. તો મોસ્ટ લોકો કેવા હોય છે? ગૃહમેધી હોય છે. તો અહીંયા આખું બંને શ્લોકોમાં ગૃહમેધીનું વર્ણન થયું છે. 1 થી 5 શ્લોકમાં એનું જ વર્ણન થયું છે. તો જ્યારે પરીક્ષિત મહારાજે એક પ્રશ્ન પૂછ્યા સુખદેવ ગોસ્વામીને, તો એ લોકોના કલ્યાણ માટે હતા. આપણે આગળના શ્લોકોમાં જોઈ લીધું, પહેલા શ્લોકમાં, કે લોકહિત માટે હતા. એટલે કોના લોકહિત માટે? આપણા બધાના લોકહિત માટે. કેમ કે આપણે બધા કેવી ટાઈપના લોકો છીએ? ગૃહમેધી છીએ, જે ભૌતિકતામાં ફસાયેલા છે અને જે શરીરના સંભાળ રાખવાનું, એના કુટુંબીજનોનું, રાષ્ટ્રનું, પહેલા પોતાના શરીરનું આવે, પછી એ પતી જાય પછી એના શરીરની જોડે સંબંધીઓનું વિચાર કરે, પછી એ પતી જાય પછી પોતાના સમાજનો વિચાર કરે, એમાં નામના મેળવવાનો વિચાર કરે, પછી એની ઉપર આવે તો હજી એ તમારામાં બહુ સ્ટ્રેન્થ હોય તો તમે સમાજનું વિચારો, દેશનું વિચારો, પછી ઇન્ટરનેશનલી વિચારો કે માનવ સમાજનું સારું કરવું, અને એમાં રચ્યા પચ્યા રહે આખો દિવસ. અને એ ગૃહમેધી શું કરે કે ભગવાનના કામમાં, ભગવાનના નામમાં પોતાનો સમય ના યુઝ કરે. અને એ પેલા કાર્પણ્ય દોષો, પેલા કંજૂસ લોકો હોય ને, કે એની જિંદગી આખી જતી રહી, પણ છતાં એ કેવો કંજૂસ કે માનવ જન્મ વેડફી નાખ્યો, કૃપણ, એવા લોકો હોય. જ્યારે ગૃહસ્થ કેવો હોય? ગૃહસ્થ, જેને ગૃહસ્થ આપણે કહીએ અમે ગૃહસ્થ છીએ, પણ એ બોલવા માટે છે, પણ ખરેખર ભાગવત ધર્મ, ભાગવત જે પરંપરા છે એની અંદર એ એક્સેપ્ટ નથી કર્યું. એમાં કહે છે કે આપણે ગૃહમેધી છીએ. એટલે અત્યારે તમે બધા તો નહીં, પણ મારું થોડું કાઉન્ટ થાય. કેમ કે જ્યારે આપણે ભાગવત સાંભળીએ, ભગવાનનું નામ લઈએ, ઘણા બધા 70 લોકોએ આજે સવારે જોઈન કર્યું,
ભગવાનનું નામ. તો એ લોકો ગૃહમેધી નથી થતા, કેમ કે ગૃહસ્થ છે. કેમ? એના બાળકો, એના પત્ની બધાને પોતાને ભગવાનના કામમાં લગાડે છે, એટલે એનું ગૃહસ્થ જીવન સફળ થાય છે. જ્યારે જે ગૃહમેધી હોય છે એ પૈસા કમાવામાં, ઇન્દ્રિયનો સુખ મેળવવામાં. આપણે તો જોયું કે બધા કેટલા બધા જોઈન્ટ થઈ ગયા છે દરરોજ સવારે સાંભળવા માટે ભાગવતમ. તો એનું કામ જ એ છે ગૃહસ્થનું, કે ભગવાનનું રાત દિવસ 24 કલાક સાંભળે. ગમે તે રીતે તમને જેવો પણ ઇન્ટરેસ્ટ હોય એ પ્રમાણે તમે ભગવાનના નામમાં, કે તમને વાંચવાનો શોખ હોય તો ભાગવત વાંચો, થોડોક ટાઈમ સાંભળવાનું, ભગવાનનું કથા સાંભળો. જપ કરતા હોય તો જપના જે આપણે હરે કૃષ્ણ મહામંત્ર તો કહીએ છીએ કે આપણે મોટેથી બોલવાનું, પ્રભુપાદે કીધું છે મોટેથી બોલવાનું. તો મોટેથી જ્યારે બોલીએ એક એક શબ્દ, તો એ કાન દ્વારા આપણા હૃદયમાં જાય અને પછી ભગવાન એમની લીલા ચાલુ કરે હૃદયમાં. બધાના હૃદયમાં ભગવાન બેઠા છે, પણ જ્યાં સુધી માણસ ભગવાનના શરણે જતો નથી ત્યાં સુધી ભગવાન એ ચાલુ કરતા નથી. એની સામે જોવાનું, બરોબર? તો આપણે ભગવાનનું નામ લઈએ આપણી જીવાથી અને આપણી કાનેથી સાંભળીએ. અને અહીંયા મેનલી શેની વાત કરી છે? કે સાંભળવાની વાત કરી છે. શૃણવતામ. જે ગૃહમેધી હોય છે એ ભૌતિકતામાં ફસાયેલો હોય છે. એ શરીરની ટેક કેર કરવામાં, પૈસા કમાવામાં, એના ભરણ પોષણ કરવામાં રાત દિવસ ગધેડાની જેમ વૈતરું કરી જાય છે, બરોબર? તો એ જે વૈતરું કરે છે અને પછી રાત્રે પર્સનલ લાઈફ, રાઈટ, કે પોતાનું જાતીય જીવન સુખ, અને દિવસે બસ આવું. અને અહીંયા અમેરિકામાં તો આખો સોમથી શુક્ર મહેનત કરો, અને પછી સેટરડે પાર્ટી, ફ્રાઈડે સેટરડે નાઇટ પાર્ટી, અને એવી રીતે એનો ટાઈમ સ્પેન્ડ કરે છે. અને પાછી રિટાયરમેન્ટ લાઈફ સુધી, અને એ પછી પણ લાગેલા રહે છે. એમની રિટાયરમેન્ટ લાઈફ પહેલા 62 હતી, હવે 65 થઈ ગઈ. તો 65 સુધી લાગેલા રહે છે, અને પછી પણ ઘણા લાગેલા રહે છે કમાવામાં. તો એવી રીતે એની પોતાની કે આ ગાડી મેળવી લઉં, આ ઘર લઈ લઉં, બંગલો બાંધી દઉં, કે કોસ્મેટિક સર્જરી કરાવી દઉં, કેટલા બધામાં પડેલો હોય છે. અને એના કારણે એ એનું જે મેઇન જીવન હોય છે, કે શું છે આપણું મેઇન કર્તવ્ય, શું છે મનુષ્ય જીવનનું? યજ્ઞ જપ યજ્ઞ. યસ. અને એ શેના કારણે બધા કરે છે? અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. એ આપણું કામ છે કે હું કોણ છું, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, કે હું કોણ છું એ જાણવાનું આપણું કામ છે. અને મારે ભગવાન જોડે શું સંબંધ છે એ જાણવાનું કામ છે. હવે એ જ ના કર્યું અને બીજું બધું કરી દીધું તો શું કરવાનું? જેમ કે પ્રભુપાદે કીધું કે એક દિવસે, આપણી જો ટાઈમ બહુ જ ઓછો છે, પણ મુંબઈમાં એક જ્યારે તો એમને જાણવું હતું કે ભૂલી ગઈ શું બોલવાની હતી, પણ એનીવે, તો આપણે ગમે તેટલા ફિલોસોફર બની જઈએ, વૈદિક જ્ઞાન મેળવી લઈએ, પણ બધું જ્ઞાની થઈને બેસી જઈએ, પણ જો ભગવાનની સેવા ના કરીએ અને ગમે તેટલા મોટા પણ થઈ જઈએ. આ પ્રભુપાદે એવું કીધેલું કે એક પોલિટિશિયન હતો, એમને સાંભળેલું, એમના ગાડ બ્રધર હતા શ્રીધર મહારાજ. તો એમણે કીધું કે ઇન્ડિયામાં છાપામાં છપાયેલું કે એક પોલિટિશિયન હતો બહુ મોટો, તો એ મરી ગયા અને પછી એ સ્વીડનમાં એમનું બોર્ન થયું અને એ કૂતરું બન્યા, એટલે ડોગ બન્યા. સો તમે અહીંયા ગમે તેટલા પોલિટિશિયન હો કે એબીસી હો, ચલો બહુ મોટા પિક્ચરના પેલા એક્ટર હો, કે તમે સ્પોર્ટ્સમેન હો, કે ગમે તેટલા સેલિબ્રિટી હોય, અહીંયા ગમે તેટલું તમે સક્સેસ મેળવી લીધું, પણ ભગવાનના ધામમાં જવા માટે તમારે શું જોઈએ? તમારે ભગવાનનું ભાથું જોઈએ, રાઈટ? આપણે કહીએ છીએ ભાથું બાંધી લેવાનું ભગવત નામનું, તો એ બાંધેલું હોવું જોઈએ. પછી અહીંયા ગમે તેટલું મેળવેલું હોય તો ત્યાં કામમાં નથી આવવાનું. સો જે ગૃહ મેધીઓ હોય છે
એ બધા એમાં લાગેલા હોય છે. એ એમના આત્માનું કલ્યાણ કરવા માટે એમનું કોઈ જ્ઞાન જ નથી હોતું. તો આજે બધા આપણે જે ગૃહ મેદી હોય છે કેવા હોય છે? આંધળા હોય છે. કેવી રીતે આંધળા હોય છે? અજ્ઞાન વાળા હોય છે. એમને ખ્યાલ નથી હોતો, એટલે એ આત્મવિત હોતા નથી. અહીંયા આત્મવિત શબ્દ બહુ મહત્વનો છે, જે આપણે જોઈ લીધો ગયા શ્લોકમાં. હવે જે આત્મા શું છે એ જાણે છે એને આત્મવિદ કહેવાય. અને એ માણસ બધી જગ્યાએ ભગવાનની ઉપસ્થિતિ જોતો હોય છે. કે બ્રાહ્મણો ગવી હસ્તીનું બધી જગ્યાએ એકદમ બ્રાહ્મણમાં જોવે છે, સુની કે એના સો પાકે છે, બધા કૂતરામાં, ચંડાળમાં, બધી જગ્યાએ ભગવાનની હયાતી જોવે છે. પ્રભુપાદ કહે છે કે પથ્થરમાં પણ ભગવાન છે. સો બધી જગ્યાએ, કેમ કે એ પથ્થરમાં પણ ભગવાનને જોવે છે. કેવી રીતે ભગવાનને જોવે છે? કેમ કે જે પથ્થર છે એ ભગવાનની શક્તિ છે. સો ભગવાનની શક્તિ છે, તો જેમ કે પ્રભુપાદે ખુદનું ઉદાહરણ આપ્યું કે હું લેક્ચર આપું છું. આ હું બધું પ્રભુપાદના લેક્ચરમાંથી સાંભળીને બોલું છું. તો પ્રભુપાદે જ્યારે લેક્ચર આપતા હતા તો એમનું સાઉન્ડ વાઇબ્રેશન એટલે કે એમનું રેકોર્ડિંગ થતું હતું, જે આપણે અત્યારે સાંભળીએ છીએ. તો એમણે કીધું કે એમનાથી છૂટી પડી ગયેલી શક્તિ છે. જ્યારે આપણે અત્યારે પ્રભુપાદ નથી અને આપણે સાંભળીએ છીએ એમનું લેક્ચર, તો એમનું જે સાઉન્ડ વાઇબ્રેશન છે, એમનો અવાજ છે, એની જોડે આપણે શું કહે જોડાઈએ છીએ. અને જે જોડાઈએ છીએ એટલે કે આપણે એવી જ રીતે આપણે જે પથ્થર હોય છે, એક શું છે? તો એ ભગવાનની એનર્જી છે, ભગવાનથી છૂટી પડી ગયેલી, રાઈટ? કે ઇન્ફિરિયર એનર્જી છે, એનાથી છૂટી પડેલી એનર્જી છે. ગુજરાતીમાં નથી બરોબર, પણ એમનાથી છૂટી પડેલી એનર્જી છે ભગવાનથી. સો આપણે બધી જગ્યાએ જ્યારે પણ કશું પણ જોઈએ તો પ્રભુપાદે કીધું કે બધું જ ભગવાનથી કનેક્ટ છે. બધું એટલે બધી જગ્યાએ ભગવાન રહેલા છે. અને ભાગવતમાં આપણે સાંભળ્યું કે એક એક કણમાં ભગવાન રહેલા છે. તો જે પંડિત હોય છે, જે આત્મવિત હોય છે, એ આ બધી જગ્યાએ ભગવાનના દર્શન કરતો હોય છે. એટલે એ ક્યારેય ભગવાનથી જુદો નથી હોતો. અને જ્યારે આપણે હોઈએ છીએ તો આપણને એ આત્મતત્વની કંઈ ખબર જ નથી. આપણે તો આપણા શરીરને જ આત્મા માનીએ છીએ. હું જ બસ એઝ અ શરીર આપણે બિહેવ કરતા હોઈએ છીએ. સો એને ગૃહ મેદી કહેવાય. જે આત્મવિત હોય છે એ ગૃહ મેદી હોતા નથી, એને જાણ હોય છે. તો એવી રીતે, અને આપણે એવા બનવું હોય તો શું કરવાનું? તો એવા બનવું હોય તો આપણે સાંભળવાનું, શ્રવણ કરવાનું, કીર્તન કરવાનું, સ્મરણ કરવાનું. તો કેવી રીતે કરવાનું? તો આપણને એવું લાગે કે આ જે હરિનામ છે, હરે કૃષ્ણ મહામંત્ર, એ આપણા જેવો રેગ્યુલર ભૌતિક છે, કે અહીંયા જ આ જગતમાંથી કોઈ ઉપજાવી કાઢેલો છે. તો નરોત્તમદાસ ઠાકોર કહે છે, પ્રભુપાદના લેક્ચરમાંથી જ આ બધું બોલું છું. નરોત્તમદાસ ઠાકોર કહે છે, ગોલોકેન પ્રેમધન હરિનામ સંકીર્તન, કે ગોલોકનું પ્રેમધન છે. ગોલોકમાં આપણે જ્યારે આપણે ભગવદ્ ગીતાનું પહેલું લેવલ જોયું ત્યારે આપણે આખો ચાર્ટ, ગોલોક ચાર્ટ જોયેલો, રાઈટ? તો એમાં જે 14 લોક આપણા છે, એની ઉપર બીજા નદી, એની ક્રોસ જઈએ તો વૈકુંઠ લોકો ને બધા, અને સૌથી ઉપર ગોલોક આવ્યો છે. તો હરિનામ એ રેગ્યુલર નથી. હરે કૃષ્ણ મહામંત્રો ઉપરથી છેક આવ્યો છે. એટલે રેગ્યુલર આપણે જે બધું સાંભળી લઈએ એના જેવું એનું કામ હોતું નથી. જ્યારે હરિનામ પ્રભુપાદે કીધું કે હરિનામ જ્યારે એ લેતા હતા ત્યારે જ્યારે અમેરિકા આવ્યા તો એમની જોડે કોઈ જ મિલકત નથી, રાઈટ? એ 40 રૂપિયા લઈને આવેલા. એટલે ઇન્ડિયાના રૂપીઝ એ અહીંયા તો કઈ વર્ક જ ના થાય, રાઈટ? અને અહીંયાના ડોલર ત્યાં આપણે બધું ટ્રાન્સફર કરાવવું પડે આપણે. પણ સ્ટીલ એ 40 રૂપીઝ લઈને આવેલા. અને પછી પણ એમની જોડે શું એસેટ હતી, મિલકત શું હતી એમની જોડે? હરે કૃષ્ણ મહામંત્રની મિલકત હતી. તો પ્રભુપાદે કીધું એમણે 2 થી ટોમ્કિન્સન સ્ક્વેર પાર્કમાં એમણે કીર્તન કરેલું. અને જ્યાં એમણે 2 થી 5 દરરોજના 3 કલાક એકલા કીર્તન કરતા હતા. મૃદંગ પણ નતું જેથી સાઉન્ડ બેટર આવે. અત્યારે તો મૃદંગ હોય, બધું કેટલું હાર્મોનિયમ હોય, કેટલું બધું હોય, અને આપણને ત્યારે હરિનામ સારું લાગે, રાઈટ? પણ એમણે જયારે આવ્યા ત્યારે કશું જ નતું એમની જોડે.
અને ન્યુયોર્કની ઠંડીમાં એકલા અને એ વાતાવરણમાં ટોટલી મહાદેવીનો પ્રભાવ હોય છે અહીંયા. તો એવામાં એમણે એકલા એ નામ દીધું. તો હરિનામ એટલું બધું પાવરફુલ છે. એમના 2 શિષ્યો બન્યા, બ્રહ્માનંદ સ્વામી અને અચ્યુતાનંદ. એ બંને પહેલા હતા જે બિલકુલ પણ કશા વિના એ લોકો એની ઉપર હરે કૃષ્ણ મહામંત્ર જ્યારે પ્રભુપાદ બોલતા હતા ત્યારે ડાન્સ કરતા હતા, અને પહેલા જ એમના શિષ્ય બન્યા પ્રભુપાદના. તો પ્રભુપાદ કહે છે કે આવું કઈ રીતે બની શક્યું? કેમ કે હરિનામમાં એટલો પાવર છે અને આ જગતનું નથી, એ ગોલોકનું પ્રેમધન છે, એટલે આ પોસિબલ બન્યું. તો આજે એટલું મંગલકારી હોય છે હરિનામ કે તમે કોઈની જોડે કોઈને કહો તો એની ઈચ્છા હોય કે ના હોય, તમે ભૂલથી પણ કોઈ કૃષ્ણ બોલી લીધું એનું સારું થઈ ગયું. અમે જઈને અહીંયા પાર્કમાં બધા આપણા પેલા પાર્ક હોય ને, ઇન્ડિયામાં પણ પાર્ક હોય છે, તો જઈને હરિનામ ગાતા હોઈએ છીએ. તો કોઈનું ધ્યાન ના હોય, ઇન્ડિયા હોય તો બધા આવી જાય ને આપણી જોડે બેસે ને બધું કરે. અહીંયા કોઈનું ધ્યાન ના હોય તો અમે વગાડતા ગઈએ તો બધા ફોટો પાડે ને બધું કરે, પણ એનાથી અટ્રેક્ટ થાય છે અને એ જે વાઇબ્રેશન આખું મેક કરે છે, આખું એટમોસ્ફિયર શુભ થઈ જાય છે, એકદમ મંગલકારી કલ્યાણકારી થઈ જાય છે. એટલે એની ઈચ્છા હોય કે ના હોય એ માણસનું મંગલ થાય છે. આ હરિનામનો પાવર છે. અને એનાથી આજે આપણે હરે કૃષ્ણ મહામંત્ર ની પાવરથી આપણે આખી પ્રભુપાદે ઇસ્કોનની સંસ્થા બનાવી, કૃષ્ણ ભાવનામૃત સંસ્થા, રાઈટ? તો એ જે સંસ્થા છે એ આ જ કામ કરી રહી છે કે જે ગૃહ મેદી છે, કે જેને કંઈ ખ્યાલ નથી કે આત્માનું હું આવ્યો છું આ શરીરમાં તો શું કરવું અને એને કેવી રીતે મારે ભગવત ધામમાં લઈ જવો, તો એની આખી ટ્રેનિંગ આપે છે. અને એ એટલું બધું ભગવાનનું નામ એટલું બધું મંગલકારી હોય છે કે જે ભૂલથી પણ ઈચ્છા ના હોય તો પણ સાંભળી લે તો એનું પણ કલ્યાણ થઈ જતું હોય છે. એટલે તમે ગમે ત્યાં તમે બહાર ગયા હોય તો તમે ચેન્ટિંગ થોડું લાઉડલી કરો. ઇન્ડિયા છે, ઇન્ડિયામાં તો બધું પોસિબલ છે, તમે મોટેથી કરો. ઇવન કોઈની જોડે બેસીને ભાગવત વાંચો. અત્યારે તમે ભાગવત વાંચી રહ્યા છો એ પણ શ્રવણ કરી રહ્યા છો. તો એક માણસનું કલ્યાણ કરવા માટે એના હૃદયમાં જ્યારે તમે શૃણવતામ, આજે ભગવાનની કથા સાંભળીએ છીએ તો એ હૃદયમાં જાય છે અને હૃદયને ક્લીન કરે છે ભગવાન. અને એવી રીતે ક્લીન કરે છે કે જેથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી બહાર નીકળી અને ભગવત ધામમાં જઈ શકીએ. તો આજનું આપણે ટૂંકાણમાં મેં આવી રીતે રજૂ કર્યું છે અને આવી રીતે ક્લાસ એન્ડ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી.